અમારું સ્વેટર લીક થઈ ગયો છે એટલે બરાબર જોઈ શકાયું નથી. હવે હું તમને દ્રવ્યનું નામ બતાવું. આ પદાર્થનું નામ, આનું નામ છે ઈનો. ઈનોમાં સેટ્રિક એસિડ અને સોડિયમ બાયકાર્બોનેટ હોય છે, જે પાણીમાં જઈને સોડિયમ બાયકાર્બોનેટ અને સેટ્રિક એસિડ પ્રજનન કરે છે, જેનાથી કાર્બન ડાયોક્સાઇડ ગેસ અને સોડિયમ સિટ્રેટ બને છે. કાર્બન ડાયોક્સાઇડ ગેસ વાતાવરણમાં જવા ઈચ્છે છે એટલે આપણને આમાં ફીણા દેખાય છે. થેન્ક યુ.